મિત્રો આ છે ઓસવાળ હોસ્પિટલ। મારું નામ અસલમ સુમડા છે। આ મારી દીકરી છે। મારી દીકરીનો વજન બહુ જ ઘટાડામાં આવ્યો હતો અને શ્વાસ લેવામાં બહુ જ તકલીફ થતી હતી, પણ સરે એમાં શાળામાં સારી સારવાર કરી। શ્વાસ લેવાના તકલીફમાં 19 દિવસના અંદર મને કીધું બહાર આવી જશે, બહાર કાઢી શાળામાં સારો થઈ ગયો। અહીંયાના સ્ટાફને બધા બહુ જ સારા છે, દેખભાળ કરે છે। મારી દીકરી અત્યારે 19 દિવસ થયા, અત્યારે શાળામાં સારું છે મારી દીકરીને।